Hello student, how are you? I am Sanjay Hadiyal. Again welcome to our video lecture series. Today we continue our previous lecture's topic, types of lab. Previous lecture we also see what is OLAP, how many types of OLAP server, and discuss one ROLAP, relational online analytical processing. Today's lecture we discuss specially MOLAP, second types. There are mainly three types of OLAP server: ROLAP, MOLAP and OLAP. So in previous lecture we discuss ROLAP. Now today is we are going to learn about MOLAP. What is MOLAP? How it works? What is the major differences between ROLAP and MOLAP? Something points we generate in our minds, and we clear these particular points and try to understand what is the special use of in data warehouse and what is the main purpose of MOLAP in data warehouse. So let's we start one definition of MOLAP server. MOLAP first stands for multidimensional online analytical processing model. Indirectly, many times simple silly question generate what is the full form of MOLAP. So MOLAP means M stands for multidimensional, and OLAP we already know very well, online analytical processing. It is one kinds of also module. It works as a module in particular concept. In the previous lecture we also see what is a ROLAP, how it works. Comparison to this particular module we discuss MOLAP server. Direct indirectly jo simple keva jaiye to ROLAP ane MOLAP ma ek major difference chhe, ek normal difference. E normal difference e j chhe ke ROLAP ni andar relational database management system no je concept je che e use karvama avto hato, jyare ahya agar MOLAP ni andar se khas kya concept athar technique no use karvama ave che, multidimensional as a cube format. Apne previous lecture ma bhani gaya chhe e barabar che, operation of something OLAP karin to ema ek cube generally se ahya agar OLAP server je che, OLAP system che આ ફોર્મેટમાં ડેટાને સંગ્રહ કરે છે, તો કે એઝ એ ક્યુબ ફોર્મેટની અંદર ડેટાનો સંગ્રહ કરે છે. તો અહીંયા સ્પેશિયલી ઇન MOLAP ટાઈપ્સ ઓફ સર્વર ઓર સિસ્ટમ, ઇટ ઇઝ મેનેજ ઓર ઓર્ગેનાઇઝ ઈચ એન્ડ એવરી રેકોર્ડ ઇન ધી ફોર્મ ઓફ મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ. તો આવી રીતના ટૂંકમાં આપણે એક એને કમ્પેરિઝન સાથે આ પર્ટિક્યુલર પોઈન્ટને છે કન્સિડર કરવાનું છે. સેકન્ડ એક પોઈન્ટને અહીંયા આગળ ચર્ચા કરીએ, શોર્ટમાં જોઈએ તો MOLAP છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અમુક હ્યુજ એમાઉન્ટ ઓફ ઇન્ફોર્મેશનને છે એ પ્રોપરલી અને ઇઝીલી મેનેજ કરી શકે છે. અમુક એ ટાઈપના જે કન્સેપ્ટ રેકોર્ડ જે છે, ડેટા છે, એને પ્રી કેલ્ક્યુલેશન કરી શકે છે, અમુક એને એવું એનાલાઇઝિસ કરી શકે છે, કમ્પેરિઝન ટુ અગેન ROLAP સિસ્ટમ. સો નાઉ અગેન વી સી પર્ટિક્યુલર ડેફિનેશન એન્ડ discuss it one by one. What is MOLAP? MOLAP is a multidimensional online analytical processing model. MOLAP is a classical OLAP that facilitates data analysis by using a multidimensional data cube. આવ્યું અગેન આગળ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી MOLAP ની અંદર એક સ્પેશિયલ અથવા તેને ક્લાસિફાઈડ કરવામાં આવેલું છે, એને એવી રીતના સ્ટ્રક્ચરની અંદર ઓર્ગેનાઇઝ કરવામાં આવેલું છે, અથવા તેને એવી એક ફેસિલિટી આપવામાં આવેલી છે કે ડેટા એનાલિસિસ બાય યુઝિંગ મલ્ટી ડાયમેન્શનલ ડેટા ક્યુબ. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ હે. તો અહીંયા આગળથી અગેઇન આ MOLAPની અંદર જનરલી જે ડેટાને એનાલાઇઝ કરવામાં આવે છે, ડેટાને ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, ડેટાને એ રીતના મેનિપ્યુલેટ કરવામાં આવે છે ઇન ધી ફોર્મ ઓફ મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ. ઓકે, ડેટા ઇઝ પ્રી કોમ્પ્યુટેડ, રીસમરાઇઝ એન્ડ સ્ટોર ઇન MOLAP. અગેઇન સિમ્પલ એન્ડ વેરી ઇઝી સ્ટેટમેન્ટ કે અહીંયા આગળ MOLAPની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી શું કરવામાં આવે છે. હિયર ઇન MOLAP ડેટા ઇઝ પ્રી કોમ્પ્યુટેડ, અગાઉથી જ અમુક ટાઈપના સ્ટ્રક્ચર ફોર્મેટની અંદર એને કેલ્ક્યુલેશન કરી આપવામાં આવે છે, જેથી કરીને જ્યારે અમુક યુઝરની ટાઈપની ક્વેરી આવે તો એકદમ ક્વિકલી અને ઇઝીલી એને પરફોર્મ કરી શકે, રીસમરાઇઝ એન્ડ સ્ટોર ઇન અ પર્ટિક્યુલર ફોર્મેટ્સ. યુઝિંગ અ MOLAP, અ યુઝર કેન યુઝ મલ્ટી ડાયમેન્શનલ વ્યૂ ડેટા વિથ ડિફરન્ટ ફેક્ટ.
Again, with the help of MOLEP system or server, user can multidimensional view data. ડેટાને જે એક વ્યૂ કરવામાં આવે છે એ પણ એક અલગ અલગ રીતના એને વ્યૂ કરી શકે છે. આપણે પ્રીવિયસ લેક્ચરમાં આના માટે પણ બહુ પ્રોપરલી અને સારી રીતના કન્સેપ્ટને છે ચેક કરાવેલું છે એમાં. તો આવી રીતના ટૂંકમાં જે એક ડેટાને મલ્ટી ડાયમેન્શનલ પોઈન્ટ ઓફ વ્યૂથી ઓર્ગેનાઇઝ તો કરવામાં આવે જ છે, પણ એવી જ રીતના યુઝર એને શું કરી શકે છે, એક મલ્ટીપલ અથવા તો મલ્ટી ડાયમેન્શનલ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ એને ડેટાને વ્યૂ પણ કરી શકે છે. દાખલા તરીકે એક નાનું એક્ઝામ્પલ લઈએ તો કોઈ એક ક્યુબની અંદર ડેટાનો સ્ટોર કરવામાં આવે છે, એમાંથી કોઈ સપોઝ કે 5 ક્યુબની અંદર ડેટાને સ્ટોર કરવામાં આવે છે, તો એમાંથી સપોઝ કે 3-4 ક્યુબની અંદર ડેટાને વ્યૂ કરવું હોય તો એવી રીતના પણ વ્યૂ અહીંયા આગળ થઈ શકે છે. ધ ડેટા યુઝડ ફોર એનાલિસિસ ઇઝ સ્ટોર ઇન સ્પેશિયલાઇઝ મલ્ટી ડાયમેન્શનલ ડેટા બેઝ. વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સિમ્પલ વર્ડ ઓર સ્ટેટમેન્ટ MDDB. In according to our exam point of view, it asks what is the full form of MDDB. So it stands for multidimensional database. તો અહીંયા આગળ અગેઇન ધ ડેટા યુઝડ ફોર એનાલિસિસ ઇઝ સ્ટોર્ડ, ત્યાં આગળથી ડેટાનું અમુક કેવું રીતના એનાલિસિસ કરી અને ડેટાને સ્ટોર કરવામાં આવે છે ઇન સ્પેશિયલાઇઝ મલ્ટી ડાયમેન્શનલ ડેટાબેઝ MDDB. હમણાં આપણે ડાયાગ્રામ થ્રુ કોન્સેપ્ટ સમજવાનો પ્રયત્ન કરીએ જ છીએ, બરોબર. પણ ટૂંકમાં અહીંયા આગળથી શું કરવામાં આવે છે કે અમુક ડેટાને એવી રીતના એનાલાઇઝ કરી અને પર્ટિક્યુલર કોઈ ચોક્કસ સ્ટ્રક્ચર ફોર્મેટની અંદર સ્ટોર કરવામાં આવે છે, અને એ જે સ્પેશિયલ સ્ટ્રક્ચર ફોર્મેટ છે એને MDDB તરીકે વી કેન કન્સિડર ઇટ. ધ મલ્ટી ડાયમેન્શનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ આર પ્રોપરાઇટરી સોફ્ટવેર સિસ્ટમ. હિયર MOLEP સર્વર ઇઝ યુઝડ મલ્ટી ડાયમેન્શનલ ડેટાબેઝ, ધેટ્સ વાય ઇટ યુઝ પ્રોપરાઇટરી સોફ્ટવેર સિસ્ટમ. પ્રોપરાઇટરી સોફ્ટવેર સિસ્ટમ મીન્સ વોટ? સો ઇટ્સ નોન એઝ એ ઇટ્સ ઓન સ્ટ્રક્ચર, પોતાનું એક જે માલિકી તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ. તો મલ્ટી ડાયમેન્શનલ ડેટાબેઝ સિસ્ટમ છે એ શું કરે છે, એક પોતાના સોફ્ટવેર સિસ્ટમને છે એ યુઝ કરે છે, એને એપ્લાય કરે છે. એટલા માટે અગેઇન એ પોતાની રીતના અમુક શું કરી શકશે, ડેટાને મેનેજ કરી શકશે, હેન્ડલ કરી શકશે. તો અગેઇન વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ કે હિયર ઇન મલ્ટી ડાયમેન્શનલ ડેટાબેઝ જે સિસ્ટમ છે એ પ્રોપરાઇટરી સોફ્ટવેર સિસ્ટમનો છે એ યુઝ કરે છે. નેક્સ્ટ, વન ઓફ ધ સિગ્નિફિકન્ટ ડિસ્ટિંક્શન ઓફ MOLEP અગેઇન અ રોલેપ ઇઝ ધેટ ડેટા આર સમરાઇઝ એન્ડ આર સ્ટોર ઇન એન ઓપ્ટિમાઇઝ ફોર્મેટ ઇન એ મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ ઇન્સ્ટેડ ઓફ ઇન રિલેશનલ ડેટાબેઝ. સિમ્પલ અગેઇન સ્ટેટમેન્ટ, ભલે 3-4 લાઇનનું જોવા મળે પણ અહીંયા સિમ્પલ એનો પર્પસ આપણને એવો સમજાવે છે કે ભાઈ રિલેશનલ ડેટાબેઝ જે એક ઓનલાઈન એનાલિટિકલ જે સર્વર મોડલ ટાઈપ્સ હતો એમની અંદર નોર્મલી ડેટાને છે કેવી રીતના સ્ટોર કરવામાં આવતા હતા, એઝ એ ટેબ્યુલર ફોર્મની અંદર, એઝ એ રિલેશનલ ડેટાબેઝ ફોર્મની અંદર. વેર એઝ હિયર ઇન મલ્ટી ડાયમેન્શનલ OLAP સિસ્ટમ ઇઝ એનાલાઇઝ ઓર સ્ટોર ડેટા ઇન ઓપ્ટિમાઇઝ ફોર્મેટ ઇન મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ. અગેઇન ઓપ્ટિમાઇઝ ફોર્મેટ ઇન મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ, વોટ ડુ યુ મીન બાય ઓર ઓપ્ટિમાઇઝ? ઓપ્ટિમાઇઝ ફોર્મેટ મીન્સ સ્યુટ ફોર્મેટ, બેસ્ટ ફોર્મેટ ઇન એ મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ. તો એક જે ક્યુબ ફોર્મેટની અંદર જે ખરેખર યુઝરને અને ઓનર્સને જે રીતના સ્યુટ થઈ શકે છે, જે બેસ્ટ ફોર્મેટ છે, એ ફોર્મેટની અંદર ડેટાને શું કરવામાં આવે છે, સ્ટોર કરવામાં આવે છે, એનાલાઇઝ કરવામાં આવે છે, સમરાઇઝ એન્ડ આર સ્ટોર ઇન એ ઓપ્ટિમાઇઝ ફોર્મેટ ઇન એ મલ્ટી ડાયમેન્શનલ ક્યુબ, બરોબર છે. વેરેઝ ઇન રિલેશનલ ડેટાબેઝ ઇટ ઓર્ગેનાઇઝ એઝ એ ટેબ્યુલર ફોર્મ ઓર એઝ એ રિલેશનલ ડેટાબેઝ. ઇન MOLEP મોડલ ડેટા આર સ્ટ્રક્ચર ઇન ટુ પ્રોપરાઇટરી ફોર્મેટ્સ બાય ક્લાયન્ટ્સ રિપોર્ટિંગ રિક્વાયરમેન્ટ્સ વિથ ધ કેલ્ક્યુલેશન પ્રી જનરેટેડ ઓન ધ ક્યુબ. અગેઇન ત્યાં આગળથી જે MOLEP સર્વર અથવા તો જે એક મોડેલ્સ છે એની અંદર એક ડેટાને સ્પેશિયલી સ્ટ્રક્ચરની અંદર છે, પોતાના સ્ટ્રક્ચર પ્રોપરાઇટરી ફોર્મેટ. હમણાં જ આપણે પ્રોપરાઇટરી વર્ડ એક સમજાયું ને કે ઇટ્સ ઓન સ્ટ્રક્ચર, પોતાનું સ્ટ્રક્ચરની અંદર ડેટાને શું કરવામાં આવે છે, યુઝરની જે એક રિક્વાયરમેન્ટ છે
रिक्वायरमेंट बेज एने रीतना एनालाइज करी अने स्टोर करवामां आवे छे, कैलक्युलेशन प्री जनरेटेड ऑन द क्यू, अने डेटा ने एवी रीतना कैलक्युलेट करी प्री जनरेटेड अगाउथी ज अमुक टाइपना रिजल्ट ने प्रिपेर राखे छे, तैयार राखे छे कि ज्यारे यूजर ने अमुक टाइपनी क्वेरी आवे ने रिलेटेड क्वेरी आवे अने डायरेक्टली त्यां आगळथी एने एप्लाय करावडावशे. नाउ इट इज द वर्क ऑफ मोलेब एंजीन विच रिसाइड्स हेर इन द एप्लीकेशन लेयर प्रोवाइड द मल्टी डायमेंशनल व्यू ऑफ डेटा फ्रॉम एमडीडीबी टू द यूजर्स. हमने आपने जो आगे चर्चा करी इज स्टेटमेंट यहाँ आगे आपवामां आवेलुं छे कि मोलेब जे एक एंजीन अथवा तो जे सर्वर छे ए डायरेक्ट इनडायरेक्टली एप्लीकेशन नी अंदर एवी रीतना एक रिसाइड थयेलुं छे, एनी अंदर रहेलुं छे अने ए डायरेक्ट इनडायरेक्टली एमडीडीबी कॉन्सेप्ट थ्रू एने डेटा ने प्रोपर फॉर्मेट की अंदर यूज करे छे, एक फेसिलिटी फंक्शनलिटी प्रोवाइड करी अने डेटा नु मैनेजमेंट करावडावे छे. थस व्हेन अ यूजर रिक्वेस्ट फॉर द डेटा नो टाइमिंग इज वेस्टेड इन कैलक्युलेटिंग द डेटा एंड सिस्टम रिस्पोन्स फास्ट. दैट्स वाई वी कैन से हियर व्हेन यूजर पास एनी काइंड्स ऑफ क्वेरी टू द सिस्टम एट इट gives its response time very fast because of there is no time consuming it calculate pre calculation and it provides the very fast system response. એટલા માટે આપણે ખાસ એવું કહી શકીએ છીએ કે ત્યાં આગળથી કોઈ સમયનો ખોટો વેસ્ટેજ નથી થતો, એનું કારણ એક જ છે કે એને અગાઉથી જ અમુક વસ્તુને રીતના કેલ્ક્યુલેટ કરીને આપવામાં આવેલી હોય છે. કારણ કે એમડીડીબી ફોર્મની અંદર ડેટાને શું કરવામાં આવે છે, સ્ટોર કરવામાં આવે છે, હેન્ડલ કરવામાં આવે છે અને બેઝ ઉપરથી જ્યારે યુઝરની અમુક એવી ડિમાન્ડ આવશે એ ડિમાન્ડને ત્યાં આગળથી છે ફૂલફિલ કરશે. Next, in MOLEP, operations are called processing. Directly, indirectly, when we perform any kinds of operation in MOLEP server at a time, we can say as it is a processing module. MOLEP tools process information with the same amount of response time, irrespective of the value of summarizing. Here, MOLEP server use different kinds of tools and technology in advanced tools and technology. That's why it's provide some facility to the user and user access it very properly and very easily. MOLEP tools remove complexity of designing a relational database to store data for analyzing. Here again, MOLEP server use some tools remove complexity of designing. With the help of MOLEP server, it remove some complexity of all over system designing. Relational database to store data analysis. Comparison to again ROLAP. ROLAP ની અંદર સી ખાસ છે નો યુઝ કરવામાં આવતો, રિલેશનલ ડેટાબેઝ નો યુઝ કરવામાં આવતો હતો. તો એ રિલેશનલ ડેટાબેઝ ની અમુક જે કોમ્પ્લેક્સિટી છે એ જે ડિઝાઇન કરવામાં આવે છે એને અહીંયા આગળ શું કરવામાં આવે છે, થોડું રિડ્યુસ કરવામાં આવે છે, રિમૂવ કરવામાં આવે છે એન્ડ સ્ટોર ડેટા ઇન એ ક્યુબ ફોર્મેટ એન્ડ એનાલાઇઝ ઇટ વેરી પ્રોપરલી. MOLEP સર્વર ઇમ્પ્લિમેન્ટ્સ ટુ લેવલ ઓફ સ્ટોરેજ રિપ્રેઝન્ટેશન ટુ મેનેજ ડેન્સ એન્ડ સ્પ્રેડ ડેટા સેટ. હિયર MOLEP સર્વર ઇમ્પ્લિમેન્ટ ટુ લેવલ ઓફ સ્ટોરેજ રિપ્રેઝન્ટ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી MOLEP સર્વર્સ જે ડેટાને સ્ટોર કરે છે, પરફોર્મ કરે છે, એ બે લેવલની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે. રિપ્રેઝન્ટ ઓફ ડેટાઝ ઇન ટુ લેવલ્સ, વન ઇઝ મેનેજ ડેન્સ એન્ડ સ્પ્રેડ ડેટા સેટ. મીન્સ મેનેજ ડેન્સ, ડેન્સ મીન્સ વર્ડ મીન્સ એ કોમ્પ્લિકેટ સ્ટ્રક્ચર, ગીચ જેને સાવસુદ ગુજરાતીમાં કહીએ તો, એન્ડ સ્પાર્સ ડેટા સેટ, અમુક ડેટાને એવી રીતના પર્ટિક્યુલર પાર્ટની અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. તો અહીંયા ટૂંકમાં શું છે, અમુક જેવું કોમ્પ્લિકેટ સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરને એવી રીતના એનાલાઇઝ કરી એને એવી રીતના સ્પેશિયલી અલગ સેટની અંદર સેપરેટ કરી અને અમુક ડેટાને પ્રોસીડ કરવામાં આવે છે. ધ સ્ટોરેજ યુટિલાઇઝેશન કેન બી લો ઇફ ધ ડેટા સેટ ઇઝ સ્પાર્સ. Again, when we use this particular technique, the storage utilization can be low. Indirectly, we can say this way. Facts are stored in multidimensional array and dimension used to query them. Indirectly, again, in a MOLEP server, here
All over concepts are organized in array base or array index base. Array and dimension used to query them. Based of array or is array index, it analyze or store in each and every data in dimension form with the help of queries. ત્યાં આગળ યુઝર ટૂંકમાં કોઈ પણ ટાઈપની એવી અમુક ક્વેરી જ્યારે પાસ કરશે તો એને એક મલ્ટીપલ ક્યુબ ફોર્મની અંદરથી છે એને એનાલાઇઝ કરી અને યુઝરને છે આપવામાં આવશે. Now we see here one diagrammically point of view structure. અહીંયા એક ડાયગ્રામિકલી સ્ટ્રક્ચર આપવામાં આવેલું છે અને કન્સેપ્ટને એવી રીતના સમજાવવામાં આવેલું છે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી આ ત્રણ પાર્ટની અંદર ડિવાઈડ થયેલું છે. પાર્ટ વન ઇઝ નોન એઝ એ ક્લાયન્ટ પાર્ટ, સેકન્ડ વન ઇઝ એપ્લિકેશન લેયર એન્ડ થર્ડ વન ઇઝ એ એન્ડ લેયર, ડેટા લેયર તરીકે આપણે કન્સિડર કરી શકીએ છીએ. કે મીન્સ કે અહીંયા આગળથી જ્યારે યુઝર કોઈ એક રિક્વેસ્ટ આપશે એટલે એ એપ્લિકેશન લેયર પાસે આવશે જેને MDDB તરીકે કન્સિડર કરવામાં આવે છે. હમણાં જ આપણે પ્રીવિયસ આ એક વર્ડને જોયો હતો, બરાબર, મલ્ટી ડાયમેન્શનલ ડેટાબેઝ તરીકે કન્સિડર કરવામાં આવે છે. અહીંયા આગળ એક જે ડેટા વેરહાઉસ છે, ડેટા વેરહાઉસની અંદર રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમને પણ શું કરવામાં આવે છે, એપ્લાય કરવામાં આવે છે. એના થ્રુ અહીંયા આગળથી ડેટાને છે ETL કોન્સેપ્ટ થ્રુ, એના ઉપર એક્સટ્રેક્ટ ટ્રાન્સફોર્મિંગ એન્ડ લોડિંગ કોન્સેપ્ટ થ્રુ એ મોલેપ સર્વર પાસે આવશે. મોલેપ એન્જિન એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી એને MDD ફોર્મેટની અંદર સ્ટોર કરશે, મેનેજ કરશે. અને અગાઉથી ટૂંકમાં પ્રી કેલ્ક્યુલેશન એક વર્ડ આપવામાં આવેલો હતો, બરાબર છે. તો એ મોલેપ સર્વર શું કરશે, અહીંયા આગળથી અમુક ટાઈપની ઇન્ફોર્મેશનને ફેચ કરશે, એને લોડ કરી મોલેપ સર્વર થ્રુ અહીંયા આગળ ડેટાને એવી રીતના ઓર્ગેનાઇઝ કરવામાં આવશે, ડેટાને એવી રીતના પ્રેઝન્ટ કરવામાં આવશે. ક્રિએટ એન્ડ સ્ટોર ડેટા ક્યુબ, તો ટૂંકમાં મોલેપ સર્વર છે શું કરે છે, એને આવા પર્ટિક્યુલર ફોર્મેટની અંદર કોઈ ક્યુબ ફોર્મેટની અંદર ડેટાને સ્ટોર કરશે અને એક અગાઉથી પ્રી કેલ્ક્યુલેશન, પ્રી સમરી સમરાઈઝ ડેટા સમથિંગ એવા બે ત્રણ વર્ડ આપણી સામે આવેલા હતા, તો એવી રીતના અગાઉથી જ તૈયાર રાખશે અને જેવી યુઝરની અમુક એને રિલેટેડ જ્યારે ક્વેરીઝ પાસ થાય છે તો એ બેઝ ઉપરથી ડાયરેક્ટલી એને શું કરવામાં આવશે, યુઝરને છે એનો એક ક્વિક રિસ્પોન્સ છે એ આપવામાં આવશે. તો ધીસ ઇઝ ધ નોન એઝ એ મોલેપ મોડેલ. એનું સ્ટ્રક્ચર છે. નાવ વી સી અગેઇન મોલેપ આર્કિટેક્ચર. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન કન્સિડર ધીસ ઇઝ ઓલ્સો નોન એઝ એ આર્કિટેક્ચર ઓફ મોલેપ સર્વર. અને અગેઇન અહીં આગળ એક પણ બીજો એક ડાયાગ્રામ આપવામાં આવેલો છે, એને પણ આપણે એક આર્કિટેક્ચર ઓફ મોલેપ સર્વર તરીકે કન્સિડર કરી શકીએ છીએ. તો આર્કિટેક્ચર ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ત્રણ પાર્ટમાં ડિવાઈડ થયેલું છે, ડેટાબેઝ સર્વર, મોલેપ સર્વર અને ફ્રન્ટ એન્ડ ટૂલ્સ. તો એ જ વસ્તુ અહીં આગળ આવી, આને આપણે શું કહી શકીએ છીએ, ફ્રન્ટ એન્ડ ટૂલ્સ તરીકે કન્સિડર કરી શકીએ છીએ, આ બેક એન્ડ ટૂલ્સ તરીકે કન્સિડર કરી શકીએ છીએ અને આ છે શું છે, આપણું મોલેપ સર્વર તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ છીએ, બરોબર. તો આવી રીતના ટૂંકમાં ત્રણ પાર્ટની અંદર આપણે એને ડિવાઈડ કરી શકીએ છીએ. અગેઇન વી સી હિયર ધીસ પર્ટિક્યુલર ડાયાગ્રામ, જે પેલો ડાયાગ્રામ હતો એ અથવા તો આ ડાયાગ્રામ બંને સેમ જ છે, એટલે એમાં ક્યાંય કન્ફ્યુઝ ન થતા. પેલા ડાયાગ્રામને એ રીતના પ્રોપરલી અન્ડરસ્ટેન્ડ કરી અને જો તમે એને સમજો તો ઇટ્સ ઓકે, અને અહીંયા આગળ આ ડાયાગ્રામ થ્રુ પણ તમે એને સમજો તો ઇટ્સ ઓકે, એમાં કોઈ ડિફરન્સીસ નથી. અહીંયા આગળ જે આપણને ખાસ અહીંયા ત્રણ પોઈન્ટ આપવામાં આવેલા છે, ડેટાબેઝ સર્વર, મોલેપ સર્વર એન્ડ ફ્રન્ટ એન્ડ ટૂલ્સ. તો એ જ રીતના અહીંયા આગળથી આ ફ્રન્ટ એન્ડ તરીકે આપણે એને કન્સિડર કરી શકીએ છીએ. ધીસ ઇઝ મોલેપ સર્વર એન્ડ ધીસ ઇઝ નોન એઝ અ ડેટાબેઝ સર્વર. વેન યુઝર પાસ એની કાઇન્ડ ઓફ ક્વેરી ઓર રિક્વેસ્ટ, ઇટ ગોઝ ટુ ધ મોલેપ સર્વર. ઇટ પાસ ઇટ્સ ક્વેરી મીન્સ SQL ક્વેરી ટુ ધ ડેટા વેરહાઉસ ઓર ડેટાબેઝ સર્વર. હિયર ઇટ એનાલાઇઝ કોન્સેપ્ટ ઇઝ એપ્લાય, ETL કોન્સેપ્ટ ઇઝ એપ્લાય હિયર એન્ડ વિથ ધ હેલ્પ ઓફ ETL ઇટ ગોઝ અગેઇન ટુ ધી મોલેપ સર્વર એન્ડ મોલેપ સર્વર પાસિસ ઇટ ટુ ધ પર્ટિક્યુલર એન્ડ યુઝર. તો આવી રીતના ટૂંકમાં અહીંયા આપણે પેલો જ ડાયાગ્રામ જોયો એના જ જેવો આ કોન્સેપ્ટ અહીંયા આગળ આપવામાં આવેલો છે. મેટા ડેટા રિક્વેસ્ટ પ્રોસેસિંગ, એ આગળથી જે ડેટા આવે છે એના પર શું કરે છે, મોલેપ સર્વર એને એવી રીતના પ્રોસિડિંગ કરાવડાવે છે અને એ અમુક ડેટાની આગળ સ્ટોર કરાવડાવે છે અને પછી આ બેઝ ઉપરથી એન્ડ યુઝરને આપે છે. મલ્ટી ડાયમેન્શનલ મોલેપ, અગેઇન મોલેપ સ્ટ્રક્ચર પ્રાઇમરીલી રીડ્સ ધ પ્રી કમ્પાઇલ્ડ ડેટા. મોલેપ સ્ટ્રક્ચર હેઝ લિમિટેડ કેપેબિલિટી ટુ ડાયનેમિકલી ક્રિએટ એગ્રીગેશન ઓર ટુ ઇવેલ્યુએટ રિઝલ્ટ વિચ હેવ નોટ બીન પ્રી કેલ્ક્યુલેટ એન્ડ સ્ટોર. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી રેર ટાઈમ્સ મોલેપ સ્ટ્રક્ચર છે એ શું કરી શકે છે, અમુક એવું લિમિટેડ ટાસ્કને ડાયનેમિકલી હેન્ડલ કરી શકે છે. કેપેબિલિટી ટુ ડાયનેમિકલી ક્રિએટ એગ્રીગેશન ઓર ઇવેલ્યુએટ રિઝલ્ટ વિચ હેવ નોટ બીન પ્રી કેલ્ક્યુલેટ એન્ડ સ્ટોર.
પણ બહુ રેર કેસની અંદર, ટૂંકમાં જનરલી છે ઓલ ઓવર ટાસ્કને રીતના પરફોર્મ કરાવે જ છે, પણ મેની ટાઈમ્સ ઇટ ક્રિએટ સમ પ્રોબ્લેમ્સ. એપ્લિકેશન રિક્વાયરિંગ ઇટરેટિવ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ટાઈમ સિરીઝ એનાલિસિસ ઓફ ટ્રેન્ડ આર વેલ સ્યુટેડ ફોર મોલેબ ટેકનોલોજી ફાઇનાન્શિયલી એનાલિસિસ એન્ડ બજેટિંગ. તો અહીંયા આગળ ટૂંકમાં આ મોલેબ કન્સેપ્ટથી ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી કેવા સિચ્યુએશન ઉપર કઈ જગ્યાએ એને એપ્લાય કરવામાં આવે છે, તો ફાઇનાન્શિયલી કોઈ એવું એનાલિસિસ કરવાનું હોય, કોઈ અમુક બજેટિંગને રિલેટેડ હોય, તો એટ એ ટાઈમ મોલેબ ટેકનોલોજી છે એ વેરી મોસ્ટ હેલ્પફુલ ઓર પ્રોવાઈડ સમ ડિસિઝન્સ ટુ ધી એન્ડ યુઝર્સ. નાવ વી સી સમ એડવાન્ટેજીસ ઓફ મોલેબ સિસ્ટમ ઓર સર્વર. ઇટ હેઝ ધ કેપેબિલિટી ઓફ મેનેજિંગ એન્ડ એનાલાઇઝિંગ હ્યુજ એમાઉન્ટ ઓફ ડેટા વિચ ઇઝ મલ્ટી ડાયમેન્શન ફોર્મ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે કમ્પેરિઝન ટુ અગેન મોલેબ સર્વર. તો અહીંયા કરતી ડાયનેમિકલી ડેટાને શું કરવામાં આવે છે, હ્યુજ એમાઉન્ટ ઓફ ડેટા વિચ ઇઝ મલ્ટી ડાયમેન્શન ઇન ધ ફોર્મ ઓફ મલ્ટી ડાયમેન્શનલ ઓપ્ટિમલ ફોર સ્લાઇસ એન્ડ ડાઇસ ઓપરેશન. અગેન ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે, હમણાં જ આપણે ઉપર એક જોયો કે ઓપ્ટિમલ, હે ઓપ્ટિમલ મીન્સ વોટ, તો એક બેસ્ટ ટેકનિક, એક સ્યુ ટેકનિક યુઝ ફોર ધ સ્લાઇસ એન્ડ ડાઇસ ઓપરેશન પરફોર્મ્સ બેટર ધેન રોલેપ વેન ડેટા ઇઝ ડેન્સ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી એ રોલેપની કમ્પેરિઝનમાં છે એ શું કરે છે, પરફોર્મન્સ આપણને બેટર આપે છે. ખાસ તો ક્યારે, તો કે જ્યારે ડેટાનું છે એકદમ કોમ્પ્લિકેટ ડેટા સ્ટ્રક્ચર હોય ત્યારે. તો અહીંયા આગળ મોલેબ સ્ટ્રક્ચર છે એ શું થઈ શકે છે, મોલેબ સર્વર છે એ બેટર પરફોર્મન્સ આપે છે. ક્યારે, તો વેન ડેટા ઇઝ ડેન્સ, ડેન્સ ઇઝ કોમ્પ્લિકેટ, બહુ ગીચ વાળો ડેટા હોય ત્યારે ખાસ આ છે બેટર પરફોર્મન્સ આપે છે. કેન પરફોર્મ કોમ્પ્લિકેટ કેલ્ક્યુલેશન. મોલેબ ઇઝ વેલ નોન ફોર ઇટ્સ એફિશિયન્ટ એન્ડ ફાસ્ટ પરફોર્મન્સ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે મોલેબ ઇઝ ધ બેસ્ટ ટેકનિક ઓર વેલ નોન ટેકનિક ફોર ઇફેક્ટિવ ઓર એફિશિયન્ટ એન્ડ ફાસ્ટ પરફોર્મન્સ. ધ ક્વેરી પરફોર્મન્સ ઇઝ ક્વિક એઝ ધ સ્ટોરેજ ઇઝ ઓપ્ટિમાઇઝ એન્ડ ઇટ હેઝ ટેકનિક લાઇક ઇન્ડેક્સિંગ એન્ડ કેચિંગ ઇઝ યુઝડ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી અહીંયા આગળ જે ક્વેરી પરફોર્મન્સ છે એ કેવું છે, ક્વિક છે, એઝ ધ સ્ટોરેજ ઇઝ ઓપ્ટિમાઇઝ એન્ડ ઇટ હેઝ ટેકનિક લાઇક ઇન્ડેક્સિંગ એન્ડ કેચિંગ ઇઝ યુઝડ. કારણ કે ત્યાં આગળથી એરે બેઝ ડેટાને છે કોઈ ઓર્ગનાઇઝ કરવામાં, એટલા માટે ત્યાં એરે ઇન્ડેક્સનો છે યુઝ કરી અને ડેટાને જે પ્રોપરલી મેનેજ કરી શકે છે, ઓર્ગનાઇઝ કરી શકે છે. નાવ વી સી સમ ડિસએડવાન્ટેજીસ ઓફ મોલેબ સર્વર. ધ મેઇન ડિસએડવાન્ટેજીસ ઓફ મોલેબ ઇઝ દેટ ઇટ ઇઝ નોટ સ્કેલેબલ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી વી કેન સે મોલેબ સર્વર ઇઝ નોટ સ્કેલેબલ, ઇટ ઇઝ નોટ બેટર ફોર મેની ટાઈમ્સ સમ એટ અ પોઈન્ટ ઓફ વ્યૂ સમ. It can handle only a limited amount of data at a time, especially in dynamically. It cannot be increased dynamically. ડાયનેમિકલી ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જ્યારે ડેટાને છે એ ઓર્ગેનાઇઝ કરું છું, મેનેજ કરવામાં આવે છે, ત્યારે એ અમુક લિમિટેડ ઓફ ઇન્ફોર્મેશનને શું કરી શકે છે, એ હેન્ડલ કરી શકે છે. ડિફિકલ્ટ ટુ ચેન્જ ડાયમેન્શન વિધાઉટ રી એગ્રીગેશન. મેની ટાઈમ્સ હિયર ઇન મોલેબ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ચેન્જ ડાયમેન્શન વિધાઉટ રી એગ્રીગેશન. કારણ કે એટ એ ટાઈમ કોઈ ડાયમેન્શનની અંદર ઇન્ક્રીઝ કરવું છે, ડિક્રીઝ કરવું છે, તો થોડું ડિફિકલ્ટીઝ થઈ શકે છે. ધ સોલ્યુશન પ્રોવાઈડ બાય મોલેબ કેન બી લેન્ધી વેન ડેટા ઇઝ ઇન લાર્જ વોલ્યુમ. જ્યારે કોમ્પ્લિકેટ ડેટા સ્ટ્રક્ચરની અંદર હ્યુજ એમાઉન્ટ ઓફ ડેટા જ્યારે સર્વર બેઝ સર્વરની અંદર સ્ટોર થયેલો છે ત્યારે ઓલ ઓવર જોવા જઈએ, તો મોલેબ છે એને એક ડાયનેમિકલી હેન્ડલ કરવા માટે શું થઈ શકે છે, થોડું ડિફિકલ્ટીઝ રહી શકે છે. મોલેબ કેન હેન્ડલ ઓનલી સ્મોલ એમાઉન્ટ ઓફ ડેટા એન્ડ ધેટ ઇઝ ધ રીઝન વાય ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ઇન્ક્લુડ લાર્જ એમાઉન્ટ ઓફ ડેટા. હિયર અગેન મોલેબ કેન હેન્ડલ ઓનલી સ્મોલ એમાઉન્ટ ઓફ ડેટા એન્ડ ધેટ ઇઝ ધ રીઝન વાય ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ઇન્ક્લુડ લાર્જ એમાઉન્ટ ઓફ ડેટા. સો આઈ હોપ ડિયર સ્ટુડન્ટ્સ યુ ગોટ ધીસ કોન્સેપ્ટ વેરી વેલ. હા, ઇન એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ધીસ કોન્સેપ્ટ ઇટ વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હા, વોટ ઇઝ મોલેબ સર્વર, લિસ્ટ આઉટ ઇઝ ડિફરન્ટ ટાઈપ્સ એન્ડ એક્સપ્લેન સમથિંગ એટ અ ટાઈમ વી રાઇટ ધીસ વે. આઈ હોપ યુ ગોટ ધીસ કોન્સેપ્ટ very well. If you have any kinds of question query, please give it in my comment section as well as you contact me personally and solve your problems. Thank you for watching this video.